હાલ સમગ્ર દેશ અને રાજ્યમાં લોકડાઉન છે, સાથે સાથે ઉનાળો પણ શરૂ થઈ ગયો છે, ત્યારે આ ગરમીમાં પશુ પંખી તેમજ પ્રાણીઓની શું દશા થતી હશે એ એક વિચારવા જેવી બાબત છે. ત્યારે કચ્છના નાના રણનો વિસ્તાર 4953 ચોરસ કિલોમીટર જેટલો છે. આ વિસ્તારમાં ગરમીનો પારો અંદાજિત 43 થી 48 ડિગ્રી હોય છે. હાલ સમગ્ર દેશ અને રાજ્યમાં લોકડાઉન છે, ત્યારે ઉનાળો પણ શરૂ થઈ ગયો છે, ત્યારે આ ગરમીમાં પશુ પક્ષી તેમજ પ્રાણીઓની શું દશા થતી હશે. ત્યારે કચ્છના નાના રણ જેનો વિસ્તાર 4953 ચોરસ કિલોમીટર જેટલો છે, આ વિસ્તારમાં ગરમીનો પારો અંદાજિત 43 થી 48ની આસપાસ હોય છે. ત્યારે આ પરિસ્થિતિની અંદર આ વિસ્તારમાં નીલગાય ઘોડખર તેમજ પક્ષીઓ માટે પણ ઘોડખર અભયારણ્ય દ્વારા રણની અંદર આવેલા અવાળાની અંદર ટેન્કર દ્વારા પાણીથી ભરવામાં આવી રહ્યા છે. કચ્છના નાના રણમાં 4 રેન્જ આવેલા છે, જેમાં ધાંગધ્રા રેન્જ, બજાણા રેન્જ, હરવદ રેન્જ અને આડેસર રેન્જ આવેલ છે. આ વિસ્તારમાં આવેલ પક્ષીઓ તેમજ પ્રાણીઓને પણ આ ગરમીમાં પીવા માટે પાણી મળી રહે અને તેમને કોઈ જાતની તકલીફ ન પડે તે માટે તંત્ર દ્વારા દરરોજ ટેન્કર દ્વારા પાણીથી અવાળા ભરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે હાલમાં કોરોના વાયરસનો ચેપ પશુ પ્રાણીઓને ન લાગે તે પણ ધ્યાન રાખવામાં આવે છે. તેમજ આ રણના વિસ્તારને 5 જિલ્લાની બોર્ડર લાગે છે, જેમાં કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, બનાસકાંઠા, પાટણ જિલ્લાનો સમાવેશ થાય છે. ત્યારે રણની અંદર કોઈ પ્રવેશ ન કરે તે માટે આ રણની અંદર ફોરેસ્ટનો સ્ટાફ દ્વારા ફરજ બજાવે છે. લોકડાઉનના કારણે હાલમાં પ્રવાસીઓ માટે પણ આ અભયારણ્ય બંધ છે. ધર્મેશ રબારી, ZSTV, ધાંગધ્રા.